ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ મકાઈના ભજીયા. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે અનેક વખત મકાઈના ભજીયા બનાવ્યા હશે, પણ એક વખત મારી રીતે આ ભજીયા ટ્રાય કરો. ઘરમાં બધાના ફેવરિટ થઈ જશે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો તો દાઢે લાગી જાય. ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે સ્વાદિષ્ટ મકાઈના ભજીયા. ભજીયા એટલે દરેક ગુજરાતીઓની ફેવરિટ વાનગી. ગમે તે સિઝનમાં આપો, ભજીયા ખાવા તો બધાને ખૂબ જ પસંદ હોય. ભજીયા બનાવવા માટે 1 નંગ સ્વીટ કોર્ન લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આને કોઈ સ્વીટ કોર્ન કહે, કોઈ મકાઈ કહે, કોઈ ભૂટ્ટા કહે. તમારે ત્યાં શું કહે છે એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો અહીંયા તમે જુઓ કે મકાઈ કેટલી સરસ ફ્રેશ છે. હવે આજે આપણે કોઈ પણ ઝંઝટ વગર આ ભજીયા બનાવવાના છે. તો આપણે મકાઈને સારી રીતે ધોઈ લેશું, જેથી ઉપર રહેલા બધા જ રેસાનો ભાગ અલગ થઈ જાય. તો ઘણા લોકો મકાઈના ભજીયા બનાવવા માટે મકાઈને છીણીને ઉપયોગમાં લેતા હોય છે, પણ તમે મકાઈને છીણશો ને તો મકાઈમાં ઘણું બધું પાણી હોય છે. પાણી છૂટવું પડશે, પરિણામે તમારે લોટનું પ્રમાણ પણ વધારે રાખવું પડશે. તો આજે આ એકદમ ઇઝી રીતે આપણે આ ભજીયા બનાવવાના છે. તો તમે જુઓ, મકાઈ એકદમ તાજી અને કૂણી હોવાથી આ રીતે તમે કરશો ને એટલે મકાઈના દાણા 2 ભાગમાં પાર્ટ થઈ જશે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે ઉપરથી હું આ રીતે લઉં છું. આ રીતે દાણાના 2 ભાગ થઈ જશે એટલે તમારે છીણવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. આ રીતે છીણ્યા વગર પણ દાણા 2 ભાગમાં કટ થઈ જાય છે અને ક્રશ થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ દાણા અલગ કરી લેશું. ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન ચાલુ થાય ને એટલે આપણા દરેકના ઘરમાં અલગ અલગ પ્રકારના ભજીયાની ડિમાન્ડ આવતી હોય છે. આજે મકાઈ સાથે આપણે થોડા વેજીટેબલનો પણ ઉપયોગ કરશું. તો અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે. ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. સાથે એક નાનો ટુકડો ગાજર પણ છીણીને લીધેલું છે. 4 લીલા મરચાંના બારીક ટુકડા કરી લીધા છે. આ મરચાં સ્વાદમાં મોરા છે એટલે મેં વધારે પ્રમાણમાં લીધેલા છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ મરચાંનું પ્રમાણ રાખી શકો છો. અને આ ભજીયાનો સ્વાદ 100 ગણો વધારવા માટે 15 થી 20 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારીને લીધા છે. ફ્રેન્ડ્સ, મકાઈ સાથે એક વખત મીઠા લીમડાના પાન ઉમેરીને ભજીયા બનાવજો, સ્વાદ એકદમ મસ્ત આવશે. 4 થી 5 ચમચી જેટલી ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. કોઈ પણ ભજીયાનો સ્વાદ અનેક ગણો વધારતા સૂકા ધાણા, 1 ચમચી સૂકા ધાણા મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. એની સાથે અડધી ચમચી કાળા મરીનો ભૂકો પણ ઉમેરી દેશું અને 1 ચમચી વરિયાળી ઉમેરશું. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, ચમચી ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરશું. બધી જ સામગ્રી એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. ઉમેર્યા પછી વેજીટેબલ તમે એક વખત મિક્સ કરી લેશો ને એટલે વેજીટેબલમાં રહેલું બધું પાણી છૂટું પડી જશે, એટલે આપણને લોટ ઉમેરવાની ખબર પડશે. આમાં આપણે વધારે લોટનો પણ ઉપયોગ નથી કરવાનો ફ્રેન્ડ્સ. ઓછા લોટ સાથે આ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા આપણે તૈયાર કરવાના છે. તો અહીં આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે. ભજીયા એકદમ ક્રિસ્પી તૈયાર થાય એ માટે 4 મોટી ચમચી ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાનો લોટ ઉમેરી દેશું અને એની સાથે અહીંયા મેં 6 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો ચણાનો લોટ અત્યારે આપણે અડધો ઉમેરશું અને હાથેથી ચોળીને મિક્સ કરશું, જેથી વેજીટેબલમાં રહેલું બધું પાણી છૂટું પડે અને લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. બધું મિક્સ કરતાં મને હજી થોડા વધારે ચણાના લોટની જરૂર લાગે છે, તો ફરી પાછો આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું અને એની સાથે જ 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જાય. બેટર સારી રીતે સેટ થાય ને એટલું જ પાણી ઉમેરવાનું છે ફ્રેન્ડ્સ. આ બેટર આપણે રેગ્યુલર ભજીયા જેટલું ઢીલું નથી કરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. અને વધારે થીક રાખશો તો તમારા ભજીયા એકદમ કડક તૈયાર થશે. આપણે આ ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સારા સોફ્ટ બનાવવાના છે. તો અહીં આપણું બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. એક વખત બેટર હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું. તો અહીંયા જુઓ કે આપણું બેટર સરસ ભેગું થાય છે, બિલકુલ છૂટું નથી પડતું. આ રીતે તમારું બેટર તૈયાર થયેલું હશે ને તો ભજીયા તમારા પરફેક્ટ જ તૈયાર થશે. હવે આ ભજીયા અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થાય એ માટે આપણે 1 ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરશું. વધારે કુકિંગ સોડાની જરૂર નહીં પડે. અને એની સાથે 1 ચમચી જેટલો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું, જેથી કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય. બસ બધું સરસ મિક્સ કરી દઈશું અને આ બાજુ આપણું તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું.
તો અહીંયા ભજીયા બનાવવા માટે તેલ ગરમ થઈ ગયું છે. ગરમ થયેલા તેલમાંથી 1 ચમચી તેલ આપણે બેટર સાથે ઉમેરશું. થોડું ગરમ તેલ બેટર સાથે ઉમેરશો ને એટલે ભજીયા ઠંડા થયા પછી પણ સોફ્ટ જ રહેશે. તેલ ગરમ હોવાથી ચમચીની મદદથી જ આપણે બેટર સાથે મિક્સ કરશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ભજીયા બનાવી લઈએ. તો આ રીતે હાથેથી ભેગું કરતું જવાનું અને તેલમાં મૂકતું જવાનું. ભજીયા કોઈ તમારે શેપ આપવાની જરૂર નથી. રેગ્યુલર ભજીયા કરતાં અલગ સ્વાદ સાથેના ભજીયા ફ્રેન્ડ્સ ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. મારા ઘરમાં તો લીલી મકાઈ આવે ને એટલે આ ભજીયા બને જ. સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની, જેથી ભજીયા અંદર સુધી સારી રીતે તળાઈ જાય. આવે એટલા ભજીયા ઉમેરી અને તેલમાં મૂક્યા પછી આ ભજીયાને તરત જ આપણે ટચ કરવાના નથી, કારણ કે આ ભજીયા સાથે આપણે એકદમ ઓછા લોટનો ઉપયોગ કરેલો છે. જો ભજીયા તેલમાં મૂકી અને તરત જ તમે પલટાવવાની કોશિશ કરશો ને તો મકાઈ છે ને તેલમાં વિખેરાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઉપરથી થોડા બ્રાઉન થઈ ગયા છે. ભજીયા આ રીતે થોડા બ્રાઉન થાય ને એટલે હળવા હાથે આ રીતે પલટાવી લેવાના. ભજીયા સાથે આપણે મરચાં પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણા ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢી લઈએ. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણા ભજીયા તેલમાંથી બહાર કાઢતા જ એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ ગયા છે. ભજીયા ઉપર બિલકુલ તેલ નથી. બસ તૈયાર થયેલા ભજીયા આપણે એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના ભજીયા આ રીતે બનાવી લેશું. તો બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. સર્વ કરી દઈએ. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ. આ ભજીયાનો દેખાવ જેટલો સરસ છે ને સ્વાદ એના કરતાં અનેક ગણો વધારે સારો છે. સાથે તળેલા મરચાં પણ સર્વ કરી દઈએ. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલા મસ્ત મકાઈના ભજીયા તૈયાર છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ ઉપરથી કેટલા ક્રિસ્પી છે અને અંદર જોઈએ ને તો એકદમ સોફ્ટ. જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. આ ભજીયા સાથે આપણે એકદમ ઓછા લોટનો ઉપયોગ કરેલો છે એટલે આ ભજીયા ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. સાથે મેં ધાણા ફુદીનાની ચટણી અને ટોમેટો કેચઅપ સર્વ કરેલ છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ ભજીયા સર્વ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ કોઈ પણ ડીપ વગર પણ આ ભજીયા એકદમ મસ્ત જ લાગશે. તો આજની રેસીપી કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.